हेलो स्टूडेंट्स, केम छो? हूँ मयूर लिंबाचिया, आप सबनु हार्दिक स्वागत करू छू। विद्यार्थी मित्रों, आज आपणे धोरण 10 विज्ञान विषय में प्रकरण नंबर 10 प्रकाश परावर्तन अने वक्रीभवन शुरू करवा जई रहा छे। विद्यार्थी मित्रों, हूँ धोरण 10 नी अंदर विज्ञान सब्जेक्ट में विषय में प्रकरण नंबर 10 11 अने 12 आ त्रण हूँ कवर करवानो छू, जेमा आज आपणे प्रकरण 10 नो सौथी पहलो टॉपिक प्रस्तावना शुरू करवा जई रह्या छीए। विद्यार्थी मित्रों, प्रकाश अने एना साथे संकळायेली घटनाओ जेवी के परावर्तन अने वक्रीभवन, आ बन्ने ने समझता पहला सौथी पहला तो आपणे प्रकाश माटे केटलीक बेजिक माहिती खबर होवी जोईए, अथवा आपणे एवुं कही शकीए के प्रकाश शुं छे ए सौथी पहला आपणने समजण होवी जोईए। तो विद्यार्थी मित्रों, सौथी पहला तो एक प्रश्न अहींया उद्भवे के सानाथी वस्तुओ दृश्यमान बने छे, एटले के आपणे केवी रीते वस्तुने जोई शकीए छीए। तो विद्यार्थी मित्रों, सौथी पहला आ प्रश्ननो जवाब आपणने ख्याल होवो जोईए, त्यारे ज आपणे प्रकाश विशे खरेखर समजी शकीए अने एना विषे आपणे आगळ जईने एनो अभ्यास करी शकीए। तो विद्यार्थी मित्रों, आ प्रश्नने समजवा माटे एटले के सानाथी वस्तुओ दृश्यमान बने छे ए समजवा माटे हुं अहींया एक नानो प्रयोग करीश अने एना द्वारा तमने समजावीश के केवी रीते आपणे वस्तुने जोई शकीए छीए। हवे विद्यार्थी मित्रों, अहींया हुं आ रूमनी लाइट बंद करू छुं। तमे जोई शको छो कि मैं लाइट बंद करी तो अत्यारे तमे मने जोई शकता नहीं हो, तमने फक्त स्क्रीन ऊपर एक काळू अंधारा जेवू देखातू हशे अने फक्त मारो अवाज आवतो हशे। तो अहींया तमे मने जोई शकता नथी, एनुं कारण केम, अथवा एक सेना कारणे तमे मने नथी जोई शकता? तमारी आँखो खुल्ली छे, हुं अहींया हाजर छुं, छतां पण तमे मने नथी जोई शकता। हवे जुओ, मैं अहींया लाइट चालू करी। तो विद्यार्थी मित्रों, जेवी लाइट चालू करी तमे मने जोई शक्या, तो अहींया तमे हाजर छो, हूँ हाजर छु, तमारी आँख खुल्ली छे, छतां पण ज्यारे लाइट बंद हती त्यारे तमे मने जोई शकता नहोता। तो अहींया सौथी महत्वनुं तमे मने जोई शको छो एनुं कारण शुं छे? तो प्रकाश। मैं लाइट बंद करी, प्रकाश त्यांथी जतुं रह्युं અને તમે મને જોઈ શકવા જોઈ શક્યા નહીં। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ ઘટનાને સમજાવવા માટે મેં અહીંયા એક આકૃતિ દોરેલી છે, જેમાં તમે જોઈ શકો છો કે મારા રૂમનો આ બલ્બ છે। મેં મારા રૂમનો જ્યારે બલ્બ બંધ કર્યો ત્યારે આ બલ્બ દ્વારા આ જે પ્રકાશ નીકળે છે એ પ્રકાશ બંધ થઈ ગયું। प्रकाश बंद थई गयो एटले शुं थयुं? तो प्रकाश बल्बमांथी निकळी अने आ रीते बोर्ड उपर टकराय, हुं अहींया ऊभो होउं तो मारा उपर टकराय अने त्यांथी टकराईने ए तमारी आँख सुधी पहोंचे छे। अने आ प्रकाश ज्यारे वस्तु उपर टकराय अने एनुं परावर्तन थाय અને પરાવર્તન પામી એ પ્રકાશ આપણી આંખ સુધી આવે, અને જે વસ્તુ ઉપર ટકરાઈને પ્રકાશ પરાવર્તન થાય છે અને એ પરાવર્તિત પ્રકાશ આપણા આંખમાં આવે છે એ વસ્તુને આપણે જોઈ શકીએ છીએ। હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે મેં લાઈટ બંધ કરી ત્યારે આ પ્રકાશ જ નહોતું, એટલે કે આ જે પ્રકાશ છે એ પ્રકાશનો સ્ત્રોત બંધ થઈ ગયો। પ્રકાશનો સ્ત્રોત બંધ થયો, એ પ્રકાશ મારા ઉપરથી ટકરાઈ અને તમારા સુધી આવવાનું બંધ થઈ ગયું, એટલે તમે મને જોઈ શક્યા નહીં। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, સૌથી મહત્વનું શું છે, અહીંયા શું સમજણ પડે આપણને, કે આપણે વસ્તુને જોઈ શકીએ છીએ અથવા વસ્તુઓ દ્રશ્યમાન થાય છે એનું કારણ છે પ્રકાશ। જો પ્રકાશ ન હોય તો આપણે વસ્તુને જોઈ શકીએ નહીં। જેમ કે દિવસ દરમિયાન સૂર્યપ્રકાશ હોય છે,
जो सूर्य नो गोड़ो भगवान लई ले तो आखी पृथ्वी पर शू थशे अंधकार थई जशे अने आपणे जोई शकीशु नहीं। रात दरमियान शू थाय छे, रात्रि दरमियान भगवाने ए प्रकाशनो गोड़ो चंद्र स्वरूपे आपेलो छे, तारा स्वरूपे आपेलो छे अने त्यांथी प्रकाश वस्तु पर पड़े छे अने ए परावर्तन थईने आपणा आँखमां आवे छे। आपणे ए प्रकाशना कारणे, परावर्तित प्रकाशना कारणे आपणे वस्तुने जोई शकीए छीए। तो जो सूर्य निकळी जतो रहे, चंद्र जतो रहे अने पृथ्वी उपर अंधकार थई जाय तो तमे वस्तुने जोई शको नहीं। तो आनी उपरथी विद्यार्थी मित्रों तमने आ प्रश्ननो जवाब मळे के आपणे वस्तुओने जोई शकीए छीए एनुं कारण छे प्रकाश। तो तमने अहींया प्रकाशनी महत्वता समझाई हशे। हवे प्रकाशीय घटनाओ एटले के तमे सवारे उठो छो, ब्रश करवा माटे अरीसामां जुओ छो, तमे तमारुं प्रतिबिंब जुओ छो, तो सवारे उठता ज अरीसामां तमारुं प्रतिबिंब केवी रीते बने छे, मेघधनुष्य केवी रीते बने छे। सवारे सूर्य उगे छे त्यारे आकाश लाल रंग धारण करे छे, જ્યારે સૂર્ય આથમે છે એટલે કે સૂર્યાસ્ત વખતે આકાશ લગભગ નારંગી પીળા રંગનું બની જાય છે, કેસરી રંગ જેવું સાધારણ। ત્યારબાદ તારાનું ટમટમવું। તો વિદ્યાર્થી મિત્રો આ બધી જે ઘટનાઓ છે એ ઘટનાઓ પ્રકાશ સાથે સંકળાયેલી ઘટનાઓ છે, અને આ ઘટનાઓ કેવી રીતે બને છે એ સમજવા માટે તમારે પ્રકાશના કેટલાક ગુણધર્મો સમજવા જરૂરી છે। અને આ ચેપ્ટરમાં આપણે વિદ્યાર્થી મિત્રો પ્રકાશના ગુણધર્મો અને પ્રકાશ સાથે સંકળાયેલી કેટલીક ઘટનાઓ જેવી કે પ્રકાશનું પરાવર્તન અને પ્રકાશનું વક્રીભવન આ બધી ઘટનાઓને આ ચેપ્ટરમાં આપણે ભણવાના છીએ। અહીંયા પ્રકાશનું પરાવર્તન અને પ્રકાશનું વક્રીભવન આપણે ગોળીય અરીસા વડે ભણીશું। વિદ્યાર્થી મિત્રો આ બધી ઘટનાઓને સમજવા માટે પ્રકાશના ગુણધર્મોની મેં વાત કરી, તો એ ગુણધર્મો કયા છે? તો સૌથી પહેલા તો આપણે ગુણધર્મો જોઈ લઈએ। તો જુઓ અહીંયા સૌથી પહેલો ગુણધર્મ લખ્યો છે, પ્રકાશ એ સુરેખ પથ પર ગતિ કરે છે। હવે અહીંયાથી જે પ્રકાશના કિરણો નીકળે છે એ સીધી રેખામાં ગતિ કરી વસ્તુ પર પડે છે અને પછી તમારા આંખ ઉપર પડે છે। અહીંયા મેં એક લેઝર લીધેલું છે, આ લેઝર વિચારો કે ખૂબ જ સૂક્ષ્મ એક પ્રકાશનું નાનું એક કિરણ તમારા સામેના પડદા ઉપર પાડે છે। હવે આ જો પ્રકાશનું જે નાનું સુરેખ પથ પર જે કિરણ આગળ વધે છે એ એકદમ નાનું હોય, અતિ સૂક્ષ્મ હોય, તો આપણને એવું લાગે છે કે એક સીધી રેખા છે, બરાબર? આપણે એવો અનુભવ કરીએ છીએ કે પ્રકાશ આ લેઝરના છિદ્રમાંથી નીકળી અને એકદમ સીધી રેખાની અંદર પડદા ઉપર પડે છે। એટલા માટે પ્રકાશને આપણે એવું કહી શકીએ કે પ્રકાશ એ સીધી રેખામાં ગતિ કરે છે। જેમ કે એક્ઝામ્પલ આપું કે હું તમારી આંખ સામેથી હટી અને થોડો સાઈડમાં આવતો રહું તો તમે મને જોઈ શકશો નહીં। કેમ? કારણ કે પ્રકાશનું કિરણ એ સીધી રેખામાં ગતિ કરતું હોવાથી એ મારા ઉપર ટકરાઈને તમારી આંખમાં સીધી રેખામાં નહીં પહોંચે। તો એવી રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા લેઝરમાંથી જે પ્રકાશ નીકળે છે એ જોઈ શકાય કે સુરેખ પથ પર ગતિ કરે છે। તો સૌથી પહેલો ગુણધર્મ શું? પ્રકાશ એ સુરેખ પથ પર ગતિ કરશે। અને આ જે સુરેખ પથ પર ગતિ કરવાનો જે ગુણધર્મ છે એને આપણે શું કહી શકીએ? પ્રકાશનું કિરણ કહી શકીએ, બરાબર? એને આપણે શું કહીશું? પ્રકાશનું કિરણ। અને આવા ઘણા બધા કિરણો ભેગા થાય, ધારો કે આવા એક સાથે હજારો કિરણો ભેગા થશે તો આને આપણે કહી શકીએ કિરણપુંજ, અને આપણે શું કહીશું? કિરણપુંજ। અને આ કિરણો બધા ધારો કે આ દિશામાં આગળ વધતા હોય છે, તો જો એક કરતા વધારે કિરણો ભેગા થાય તો આપણે એને નામ આપીશું કિરણપુંજ। હવે વિદ્યાર્થી મિત્રો સીધી રેખામાં ગતિ કરે છે એવું તો આપણને આ લેઝર ઉપરથી દેખાય છે, પરંતુ તમે જો અતિ સૂક્ષ્મ સ્તરે આ પ્રકાશને જોવા જાઓ
तो तमने ख्याल आवशे के प्रकाश ए प्रत्यावर्ती छे। प्रत्यावर्ती एटले जेने गर्त अने श्रृंग छे, एटले जो आगळ वधतुं होय तो ए गर्त अने श्रृंगना प्रमाणे आगळ वधे छे। परंतु आ गर्त अने श्रृंग ए एटला बधा नजीक नजीक होय छे जेना कारणे तमे एने नरी आंखे जोई शकता नथी अने तमने केवुं लागे छे एक सीधी रेखा जेवुं लागशे। परंतु एनो स्वभाव केवो छे, एनो स्वभाव ए प्रत्यावर्ती छे, एटले के आगळ वधशे तो केवी रीते वधशे, जेम साइन वेव अने कॉस वेव आगळ वधे छे गर्त अने श्रृंग प्रमाणे, एवी रीते प्रकाश पण आ प्रमाणे आगळ वधशे। हवे जो प्रकाश आ प्रमाणे आगळ वधतुं होय विद्यार्थी मित्रों तो एनी पासे तरंग लंबाई होवी जोईए अने आवृत्ति होवी जोईए। तो विद्यार्थी मित्रों प्रकाशनी तरंग लंबाई केटली छे? प्रकाशनी तरंग लंबाई 400 नैनोमीटर थी 700 नैनोमीटर छे। हवे नैनोमीटर एटले 1 नैनोमीटर बराबर 10⁻⁹ मीटर, तो तमे आने लखो तो केटली लखी शकाय 4⁻⁷ नैनोमीटर। अने आपणे केवी रीते लखी शकीए? आवी रीते लखी शकीए, जुओ 4⁻⁷ मीटर। અને આને કેવી રીતે લખી શકીશ? 7⁻⁷ મીટર। મેં શું કર્યું? નેનોમીટરમાંથી એને મીટરમાં ફેરવી દીધી। તો જો નેનોમીટરમાં એની તરંગ લંબાઈ લખવી હોય પ્રકાશની તો 400 નેનોમીટર લખી શકો, 400 થી 700 નેનોમીટર લખી શકો, અને મીટરમાં લખવી હોય તો 4⁻⁷ મીટર થી 7⁻⁷ મીટર, આની લગભગ વચ્ચે હોય છે। અમુક બુકોમાં 4.5 કે 3.8 પણ આપ્યું હશે, પણ લગભગ આની વચ્ચે હોય છે। હવે તમારે જો પ્રકાશની આવૃત્તિ શોધવી હોય તો આપણને સૂત્ર ખબર છે F = c/λ। આ લેમડા શું હતું? એની તરંગ લંબાઈ હતી। સી શું છે? શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ, એનું મૂલ્ય પણ આપણે જાણીએ છીએ 3⁻⁸ મીટર પર સેકન્ડ। તો આવૃત્તિને સરળતાથી આપણે શોધી શકીએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો આ કેટલાક પ્રકાશના બેઝિક ગુણધર્મો હતા, અને હવે આપણે આ ચેપ્ટરમાં મેં તમને કહ્યું એ પ્રમાણે ગોળીય અરીસા વડે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન જોઈશું। તો વિદ્યાર્થી મિત્રો આ હતો પ્રકરણ 10નો ટોપિક નંબર 10.1 પ્રસ્તાવના। પ્રસ્તાવનાની અંદર આવતા બધા જ મુદ્દા મેં કવર કરી લીધા છે। જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, મેં જે તમને સમજાવ્યું છે એ જે તમને સમજાવ્યું હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોન પણ દબાવો અને તમારા ફ્રેન્ડ સાથે એને શેર પણ કરો। હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી બધા વિદ્યાર્થી મિત્રોને થેન્ક્સ ફોર વોચિંગ, બાય।